गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण दस पाठ ए में पाठ बार भारत खनिज अने शक्तिना संसाधनों। पाठ बार कयो छे तमारो? भारत खनिज अने शक्तिना संसाधनों, एना माटे पेज नंबर 98 काढो। जो विद्यार्थी मित्रों, आपणे बधी खनिजो विषे तो माहिती मेळवी लीधी ने, लोखंड, मेंगेनीज, बॉक्साइट, तांबो, अबरक, सीसो, सोनानो पत्थर, आ बधी खनिजो विषे आपणे माहिती मेळवी लीधी। हवे विद्यार्थी मित्रों, आपणो टॉपिक छे संचालन शक्तिना खनिजो। कयो छे आपणो टॉपिक? संचालन शक्तिना खनिजो। कोई पण राष्ट्रना आर्थिक विकासना पायामां संचालन शक्तिना खनिजो महत्वनुं स्थान धरावे छे। तो फरीथी, कोई पण राष्ट्रना आर्थिक विकासना पायामां संचालन शक्तिना खनिजो महत्वनुं स्थान धरावे छे। ते राष्ट्रना ते शुं करे छे? तो ते राष्ट्रना उद्योगो अने अर्थतंत्रने धबकतू राखे छे। संचालन शक्तिना खनिजो उद्योगो अने आपणा देशना अर्थतंत्रने धबकतू राखे छे। आ खनिजोमां कई कई खनिजोनो समावेश कर्यो छे? तो आ खनिजोमां कोलसो, खनिज तेल, कुदरती वायु। कोलसो, खनिज तेल, कुदरती वायु अने अणुखनिजोनो समावेश कर्यो छे। હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, સંચાલન શક્તિના સાધનોનું વર્ગીકરણ શક્તિ સંસાધનોનું જુદી જુદી રીતે વર્ગીકરણ કરી શકાય। શક્તિ સંસાધનોનું જુદી જુદી રીતે વર્ગીકરણ કરી શકાય, જેમ કે પરંપરાગત અને બિનપરંપરાગત શક્તિ સંસાધનો। પરંપરાગત અને બિનપરંપરાગત શક્તિ સંસાધનો તથા વ્યાપારિક અને બિન વ્યાપારિક શક્તિ સંસાધનો। વ્યાપારિક એટલે પરંપરાગત અને બિન વ્યાપારિક એટલે બિનપરંપરાગત સંસાધનો। વિદ્યાર્થી મિત્રો, કોલસો કુદરતી રીતે મળે છે ને, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એના બધા ઉદાહરણો આપ્યા છે, એ પણ બધું જોવાનું છે। કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને અણુખનિજો પરંપરાગત કે વ્યાપારિક શક્તિ સંસાધનો ગણાય છે, એને શું કહેવાય છે? પરંપરાગત કે વ્યાપારિક શક્તિ સંસાધનો કહેવાય છે। કયા કયા? કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, બરાબર છે, અને અણુખનિજો પરંપરાગત કે વ્યાપારિક શક્તિ સંસાધનો તરીકે ઓળખાય છે, અને તે પુનઃપ્રાપ્ય એકવાર વાપર્યા પછી જેનો નાશ થઈ જાય છે એને પુનઃપ્રાપ્ય કહીએ છીએ, ને જેનો વારંવાર ઉપયોગ થાય છે એને શું કહેવાય છે? એને પુનઃપ્રાપ્ય કહેવાય છે। સમજાયું? તો પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધન પણ છે। આ ખનિજોનો ઉપયોગ કરીને વીજળી મેળવાય છે, એ ઉપરાંત જળ ઉર્જા, પવન ઉર્જા, સૌર ઉર્જા, જળ ઉર્જા, પવન ઉર્જા અને સૌર ઉર્જા, બરાબર છે, બાયોગેસ, ભૂતાપીય ઉર્જા અને ભરતી ઉર્જા એ કેવા સંસાધન છે? તો એ બિનપરંપરાગત છે અને પુનઃપ્રાપ્ય બંને છે, કારણ કે પવન ઉર્જા, સૌર ઉર્જા, જેનાથી કોઈ પ્રદૂષણ બી ફેલાતું નથી અને એ અવિરતપણે આપણને શું થાય છે? મળતા રહે છે, તો એને આપણે પુનઃપ્રાપ્ય સંસાધન પણ કહી શકીએ છીએ, કે ફરીથી પણ વારંવાર એનો ઉપયોગ થઈ શકે। અને તમારી લાસ્ટ લાઇન છે, લકડીઓ કોલસો જલાવ લાકડું છાણા એ કેવા છે?
तो ये बिन व्यापारिक संसाधनों छे, बराबर छे, बिन व्यापारिक शक्तिना संसाधनों छे। हवे आपणे जोईए विद्यार्थी मित्रों के कोलसा विषे थोड़ी माहिती आपणे मेळवीशुं। सेना विषे माहिती मेळवानी छे आपणे? कोलसो। प्राचीन काळथी मानव कोलसानो उपयोग शक्ति संसाधन तरीके करतो आव्यो छे। तो प्राचीन समयथी मनुष्य कोलसानो उपयोग शक्ति संसाधन तरीके करतो आव्यो छे। आपणने अहीं प्रश्न ऊभो थाय छे के कोलसो पृथ्वीना पेटाळमां कई रीते बन्यो हशे, बराबर छे। तमने सौने के मने आपणने बधाने प्रश्न थाय छे कि पृथ्वीना पेटाळमां कोलसो कई रीते बन्यो हशे। प्राचीन समय में पृथ्वी पर वनराजीनुं साम्राज्य हतुं। वनराजी एटले शुं? तो सतत वृक्षों, सतत जंगलों, वृक्षों समूह, एने ज आपणे शुं कहीए छीए? वनराजी कहीए छीए। तो वनराजीनुं साम्राज्य हतुं। जुओ पेज नंबर 99, बराबर छे। पृथ्वीना पेटाळमां थती आंतरिक हिलचालने कारणे आ वनस्पति पृथ्वीना पेटाळमां दटाई गई। अने ए तो बधाने खबर ज छे कि पृथ्वीनुं पेटाळ केवुं छे। तो पृथ्वीनुं पेटाळ ए अत्यंत गरम छे। तो शुं थयुं? पृथ्वीना पेटाळमां थती आंतरिक हिलचालने कारणे आ वनस्पति पृथ्वीना पेटाळमां शुं थई? दटाई गई। अने तेनो परिणाम शुं आव्यु? तो तेना परिणाम स्वरूपे आंतरिक गरमी, उष्मा अने दबाणना कारणे कार्बन तत्व धरावता वृक्षों अने प्राणीओनुं मंद दहन थतुं रह्युं। कोनुं? तो वृक्षों अने प्राणीओनुं धीरे धीरे दहन थतुं रह्युं। જુઓ હવે ત્રીજી લાઈન એમ જ, તેમાં અને તેથી વનસ્પતિમાંથી રૂપાંતરિત થઈને, વનસ્પતિમાંથી રૂપાંતરિત થઈને કોલસો બન્યો। આશરે 25 કરોડ વર્ષ પહેલાંનો સમય, આશરે કેટલા વર્ષ? તો 25 કરોડ વર્ષ પહેલાંનો સમય એ કયા નામે ઓળખાતો હતો? કાર્બોની ફેરસ સમયગાળો। કયા નામે ઓળખાતો હતો? કાર્બોની ફેરસ સમયગાળા તરીકે ઓળખાતો હતો। અને આ સમય દરમિયાન વૃક્ષોનું ધીરે ધીરે શું થયું? મંદ દહન થતાં તેમાંના કાર્બન તત્વોનું કોલસામાં રૂપાંતરણ। તો બધા જ પ્રકારના કોલસામાં શું હોય? કાર્બન તત્વ હોય છે, બરાબર છે। તો રૂપાંતરણ થતું ગયું। બીજો પેરેગ્રાફ જુઓ વિદ્યાર્થી મિત્રો, વરાળ યંત્રની શોધથી કોલસાનો ઉપયોગ વધતો ગયો। તમને ખબર છે વરાળ યંત્રની શોધ કોણે કરી હતી? તો વરાળ યંત્રની શોધ જેમ્સ વોટે કોણે કરી હતી? જેમ્સ વોટે કરી હતી। તો વરાળ યંત્રની શોધથી કોલસાનો ઉપયોગ વધવા લાગ્યો। વરાળ યંત્રની શોધથી કોલસાનો ઉપયોગ વધવા લાગ્યો। તેનાથી શું થયું? તો તેનાથી રેલવે અને આગબોટ જેવા પરિવહનના સાધનોનો ઉપયોગ સરળ બનતો ગયો। તો વરાળ યંત્રની શોધથી કોલસાનો ઉપયોગ વધતો ગયો, તેનાથી રેલવે અને આગબોટ જેવા પરિવહનના સાધનોનો ઉપયોગ સરળ બનતો ગયો, સહેલો બનતો ગયો। તો વળી વિદ્યાર્થી મિત્રો, વીજળીની શોધથી શું થયું? તો વીજળીની શોધથી તાપવિદ્યુતના ઉત્પાદનમાં કોલસો મહત્ત્વનું ખનિજ બનવા લાગ્યો, બરાબર છે। તો તાપવિદ્યુતમાં કોલસો વપરાતો હોય છે, એ મહત્ત્વનું સાધન છે, કારણ કે બીજી બધી ખનિજો કરતાં વિદ્યાર્થી મિત્રો કોલસો કેવો છે? તો કોલસો એ કેવો છે? સસ્તો છે। કોલસામાંથી કેટલીક આડ પેદાશો પણ મળે છે, કોલસામાંથી કેટલીક આડ પેદાશો પણ મળે છે, જેમ કે
ડામર, એમોનિયા વાયુ, એમોનિયા સલ્ફેટ, બેન્ઝોલ તથા ક્રૂડ ઓઇલ. ફરી એકવાર આપણે એને વાંચી લઈએ. બરાબર છે? તો કોલસામાંથી શું મળે છે? તો કોલસામાંથી કેટલીક આડ પેદાશો પણ મળે છે. જેમ કે કોલસામાંથી શું મળે છે? ડામર, એમોનિયા વાયુ, એમોનિયા સલ્ફેટ, બેન્ઝોલ તથા ક્રૂડ ઓઇલ. ફરીથી એકવાર જોઈ લઈએ આપણને. તો કોલસામાંથી શું મળે છે? કોલસામાંથી કેટલીક આડ પેદાશો પણ મળે છે, જેમ કે ડામર, એમોનિયા વાયુ, એમોનિયા સલ્ફેટ, બેન્ઝોલ તથા ક્રૂડ ઓઇલ મળે છે. હવે આપણે જોઈએ પ્રસ્તર ખડકો. પ્રસ્તર ખડકોમાંથી તો આ બધું પ્રસ્તર ખડકોમાંથી મળી આવે છે અને તેના કાર્બન તત્વના આધારે ચાર પ્રકાર પડે છે. હવે એવો પ્રશ્ન તમને પૂછાય કે કાર્બન તત્વના આધારે કોલસાના પ્રકારો કેટલા છે અને કયા કયા? તો કાર્બન તત્વને આધારે કોલસાના પ્રકારો કેટલા છે? ચાર છે. કેટલા છે? ચાર છે. કયા કયા? એક એન્થ્રેસાઇટ કોલસો, બે બિટ્યુમિનસ કોલસો, ત્રણ લિગ્નાઇટ કોલસો અને ચાર પીટ કોલસો. બરાબર છે? તો કાર્બન તત્વને આધારે કોલસાના કેટલા પ્રકારો છે અને કયા કયા? તો કાર્બન તત્વને આધારે કોલસાના ચાર પ્રકારો પાડવામાં આવ્યા છે. એક એન્થ્રેસાઇટ કોલસો, બે બિટ્યુમિનસ કોલસો, ત્રણ લિગ્નાઇટ કોલસો અને ચાર પીટનો કોલસો. બરાબર છે? જુઓ વિદ્યાર્થી મિત્રો, ભારતમાં કોલસાના ભંડારો, ભારતમાં કોલસાના ભંડારો, ભારતમાં કોલસો ઉત્પન્ન કરતા મુખ્ય રાજ્યો કયા કયા? તો એ રાજ્યો વિદ્યાર્થી મિત્રો હું તમને નકશા પોથીમાં નકશા વાંચન કરાવીશ કે કોલસો ઉત્પન્ન કરતા ભારતના રાજ્યો કયા કયા છે. એક ઝારખંડ, બે ઓડિશા, ત્રણ પશ્ચિમ બંગાળ, બરાબર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને જમ્મુ કાશ્મીર છે. તો ભારતમાં કોલસાના ભંડારો ઘણા બધા રાજ્યો છે. કયા કયા રાજ્યો છે કોલસાના પ્રકારો માટે? તો ફરી એકવાર આપણે એને રિપીટ કરી લઈએ. તો કોલસાના ભંડારો કે પ્રકારો માટે ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને જમ્મુ કાશ્મીર છે. અત્યારે જ આપણે એ બધા જનું શું કર્યું? રિવિઝન કરી લીધું છે. બરાબર છે? પછી ગુજરાતમાં, આપણા ગુજરાતમાં ખનિજ કોલસાના ક્ષેત્રો ક્યાં ક્યાં આવેલા છે? તો ગુજરાતમાં ખનિજ કોલસાના ક્ષેત્રો કચ્છ, ભરૂચ, મહેસાણા, ભાવનગર અને સુરતમાં છે. ક્યાં ક્યાં છે આપણા અહીંયા ગુજરાતમાં? કચ્છ, ભરૂચ, મહેસાણા અને ભાવનગરમાં આવેલા છે. બરાબર છે? સુરતમાં પણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખનિજ તેલ. તો ખનિજ તેલ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું. અત્યારે અહીં જ હું તમારું શું કરું છું? પાર્ટ બી આપણે અહીં પૂરું કરીશું. અત્યારે જે વિદ્યાર્થી મિત્રો આપણે ઉપર પ્રશ્નની ચર્ચા કરી તે પાનું તમારે ફરી એકવાર વાંચી લેવાનું કે ભાઈ વરાળ યંત્રની શોધથી શું થયું? તો કોલસાનો ઉપયોગ વધતો ગયો. તેનાથી રેલવે અને આગબોટ જેવા પરિવહનના સાધનોની ઉપયોગ પણ સરળ બન્યો. આમ વીજળીની શોધથી તાપ વિદ્યુતના ઉત્પાદનમાં કોલસો મહત્વનું ખનિજ
બનવા લાગ્યો અને કોલસામાંથી કેટલીક આડ પેદાશો પણ મેળવવા માંડ્યા, જેમ કે સ્થિર તો વિદ્યાર્થી મિત્રો આપણે કોલસાની ઘણી બધી ચર્ચા એકવાર કરી લીધી, ફરીથી પણ કરી. આડ પેદાશો કઈ મળી? ડામર, એમોનિયા વાયુ, એમોનિયા સલ્ફેટ, બેન્ઝોલ તથા ક્રૂડ ઓઇલ. પછી તમારો બીજો પ્રશ્ન કયો હતો કે કાર્બન તત્વના આધારે કોલસાના કેટલા પ્રકારો હતા? ચાર પ્રકારો છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ચાર પ્રકારોમાં પહેલો હતો એન્થ્રેસાઇટ કોલસો, બીજો હતો બિટ્યુમિનસ કોલસો, ત્રીજો હતો લિગ્નાઇટ કોલસો અને ચોથો હતો પીટ કોલસો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારું પાર્ટ બી હું પૂરું કરું છું. તમે જેટલું ચાલ્યું એ વાંચજો અને એમાંથી નકશા પૂરતી પણ કરજો, બરાબર. અને વારંવાર વિદ્યાર્થી મિત્રો પાઠ વાંચવો ખૂબ જરૂરી છે.